મહિમાની વાતો કરી. મહારાજે જ્યારે ગઢપુરનું મંદિર બનાવ્યું એમાં મહારાજે જે કોલ આપ્યો કે અમારા મંદિરની અંદર જે પણ કોઈ મન કર્મ વચન એ સેવા કરે એ જીવાત્માની 71 પેઢીનું અમારે કલ્યાણ કરવું છે. આજે એ પરંપરાની અંદર ગોપીનાથજી મહારાજનું શાખા મંદિર આ કહેવાય. જેમ થડ હોય ને, થડમાંથી ડાળ નીકળે તો તમે ડાળને જુદી ના આંકી શકો. થડ સાથે એના મૂળ જોડાયેલા છે. મૂળની અંદર જે રગો હોય ને, રગોમાંથી જ્યાંથી પોષણ મળે એ બધા તંતુઓ, તેના તાતણાઓ જોડાયેલા હોય. એમ આપણે સિદ્ધાંત રૂપી ભગવાનની બાંધેલી મર્યાદા રૂપી તાતણે કરીને આપણે ગોપીનાથજી મહારાજ અને અક્ષરધામના અધિપતિ ભગવાન સ્વામિનારાયણ સાથે જોડાયેલા છે. આ નાતો અવિરત રહે. એટલે મહારાજે વચનામૃતમાં એક બહુ સુંદર વાત સમજાવી. મહારાજ કહે કે કદાચ કોઈ ડાળખીઓ કપાણી હોય ને તો ત્યાં ફૂટે અને બહુ જોખમ ન કહેવાય, પણ જ્યારે મૂળમાં સડો કરે, મૂળમાં એટલે કે જ્યાંથી પોષણ મળવાનું છે એની અંદર જ્યારે સડો આવે ત્યારે એ વૃક્ષ હોય ભલે ઘટાટોપ હોય પણ એનું આયુષ્ય જોખમી જાય. કહેવાની પાછળનો ભાવાર્થ વાલા ભક્તો એ છે કે મનુષ્ય જીવનની સાર્થકતા માટે, કલ્યાણ માટે જો મૂળ કોઈ હોય ને તો એ ભગવાનની ઉપાસના અને ભક્તિ છે. અને એ ભક્તિનું પોષણ ક્યાંથી થાય છે? જડમાંથી થાય છે. સિદ્ધાંતો દ્વારા એનું પોષણ થાય છે. અને એ સિદ્ધાંતને અનુરૂપ ભગવાન સ્વામિનારાયણે જો આ ધરા ઉપર મહારાજે તો આ સત્સંગની મહિમાની વાતો બહુ સુંદર સમજાવી છે. મહારાજ કે ભગવાન ક્યારેય પરોક્ષ નથી હોતા. આ અંતર્યામી સ્વરૂપે, શાસ્ત્ર સ્વરૂપે, મૂર્તિ સ્વરૂપે ભગવાન અખંડ આપણી વચ્ચે પ્રગટ છે. અને આ પરંપરા ક્યાંથી આવી? આપણે નહીં તો ઘણા જે વિધર્મીઓ હોય એમ કે ભાઈ આ તો ચિત્ર છે, અથવા તો આ પૂતળું છે, પાષાણ છે, આ કોઈ પંચધાતુ છે, એનો ભાવ એને દેખાય. પણ મહારાજે કીધું કે આ પરમાત્માનું અર્ચા સ્વરૂપ છે. અને અર્ચા સ્વરૂપની પરંપરા મહારાજે વૈદિક લીધી છે. વૈદિક પરંપરા છે. વચનામૃતની અંદર પણ મહારાજે લખ્યું કે 8 પ્રકારની જે પરમાત્માની મૂર્તિ એની અંદર જ્યારે આજ્ઞાથી પ્રતિષ્ઠિત થઈ હોય ત્યારે ભગવાન કે એની અંદર અખંડ ભગવાનનો વાસ છે. એમ પરમાત્માનો એ અખંડ વાસ મહારાજે વચનામૃતમાં ગયા શનિ રવિ વચનામૃત આવે છે ને, આપણે પ્રથમનું 68મું વચનામૃતમાં મહારાજ કીધું કે જ્યારે અગ્નોતેરનો કાળ થયો ત્યારે અમે જગન્નાથજીના મંદિરની અંદર મૂર્તિમાં પ્રવેશ કરી અને અમે પૂજારીનો કપટ અને છળકપટ અને ભક્તિભાવ બંને જોતા હતા. મહારાજ કે બાહ્ય દ્રષ્ટિએ તો એ લાકડાની કાષ્ટની મૂર્તિ છે અને એ લાકડાના ચક્ષુ દેખાય, પણ મહારાજ કે અંતર અમારો વાસ હતો તો અમને એની અંદરથી દ્રષ્ટિમાં દેખાતું હતું. એમ આપણા મંદિરની અંદર ભગવાનના જે સ્વરૂપો છે, મહારાજે બહુ સુંદર સંકલ્પ કર્યો. વચનામૃતમાં વાત બહુ મહિમાથી લખી છે. મહારાજ કહે કે જીવાત્માનું કલ્યાણ કેમ થાય? તો કે પરમાત્મા જ્યારે આ ધરા ઉપર રામકૃષ્ણ આદિ મનુષ્ય અવતાર ધારણ કરીને કોઈ લીલા કરતા હોય, ચરિત્ર કરતા હોય, ભગવાન જ્યારે વિચરણ કરતા હોય ત્યારે સહેજે સહેજે અનાયાસે કોઈ જીવાત્માને ભગવાનનો યોગ થયો, કોઈને ભગવાનના દર્શન થયા, ભગવાનની વાણી સ્વરૂપ. આપણા સંપ્રદાયના સિદ્ધાંત, આપણે પ્રસંગો બતાવે છે ને કે મહારાજની ચાંખડીનો અવાજ સાંભળીને સમાધિ થઈ જતી. ચાંખડીનો અવાજ, ભગવાનનું જાણે અજાણે ભગવાનનો શબ્દ કાને પડે, ભગવાનની વાણી કાને, ભગવાનના દર્શન ઝાંખી થઈ જાય તો જીવાત્માનું સહેજે કલ્યાણ થાય. પણ મહારાજને વળી સંકલ્પ થયો, વળતો વિચાર થયો હશે મહારાજને કે અત્યારે અમે તો પ્રગટ છીએ, મનુષ્ય ચરિત્ર કરીએ છીએ તો અમારા જે દર્શન કરશે એનું તો રૂડું થશે, પણ અમે અંતર ધ્યાન લીલા જ્યારે કરશું ત્યાર પછીની જે પેઢી, એટલે આપણે બધા આજે આપણે 7-8 પેઢી, 9 પેઢી, 10 પેઢી જે જેની પરંપરામાં આવ્યા હશું, આપણી બધી ચિંતા મહારાજને થઈ. મહારાજને કે અમારી આ જે ભવિષ્યની પેઢી, જે ભવિષ્યમાં જીવાત્મા ભગવાનના ભક્તિ માટે જ્યારે આગ્રહી હોય ત્યારે એને પણ અમારા પ્રત્યક્ષ સ્વરૂપનું સુખ મળે તો એને ક્યાં આશરો કરવો? કારણ કે ભગવાને આપણે કીધું ને કે જીવાત્માનું કલ્યાણ શરણાગતિથી થાય, ભગવાનની શરણાગતિથી. તો એ પરમાત્માની શરણાગતિ ક્યાં સ્વીકારે? ત્યારે મહારાજે કીધું કે અમે પધરાવેલા દેવો છે ને એ પણ અમારું અપર સ્વરૂપ છે, એટલે એની અંદર એની શરણાગતિ અમારી શરણાગતિ છે. એટલે આ મંદિરનો વિશેષ મહિમા વાલા ભક્તો એટલા માટે છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું કોઈ પુણ્ય કર્મ કરીએ ને, તમે ઘરમાં, ઘર ભોગ ભૂમિ છે એટલે આપણે ત્યાં વ્યવહારિક કામ, જવાબદારીઓ બધા અહીંયા વધારે થતા હોય, મનની વૃત્તિઓ સ્થિર ન રહી શકે. એટલે ત્યાં તમે જે માળા કરો તો એક માળાનું 1 પુણ્ય મળે. પછી એ જ માળા આપણે સત્સંગી જીવનની અંદર લખ્યું કે પછી તુલસી ક્યારે કરો તો એનું 10 ગણું પુણ્ય મળે, કોઈ નદી તળાવના કિનારે કરો તો એનું 100 ગણું મળે, કોઈ હિમાલય આદિ એવા તીર્થોની અંદર જઈને કરો તો 1000 ગણું મળે. પણ એમાં લખ્યું જ્યારે ભગવાનના સનિધો, ભગવાનના સાનિધ્યની અંદર જીવાત્મા 1 માળા કરે તો એનું સહસ્ત્ર ગણું, અનંત ગણું પુણ્ય મળે છે. એવો મહિમા શાસ્ત્રોએ બતાવ્યો છે. એટલે આપણે બધા જે આજે આ સુંદર મુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ અને ભક્તોને ઉત્સાહ હતો કે જ્યારે વાત કરી કે અમારું મંદિર આ નકશાનું, જમીનનું બધું લઈને આવ્યા
મેં કીધું આપણે એનો થોડો સમય લઈને કરીએ. કદાચ હું એમ વિચારતો હતો, મેં કીધું બધું આયોજન કરવામાં પેલા કે છે ને તાવડી તેરવાના માંગે એવું કે છે ને, એટલે એમાં એવું છે કે જગ્યા તો આપણે તૈયાર કરી છે, પણ મેં કીધું થોડો ફંડ ફાળો કરવો પડશે, થોડું આયોજન કરવું પડશે, નકશો બનાવવો પડશે, એનું બધું સમય લાગશે. તો આપણે થોડું મોડું કરીએ તો ભક્તો કે ના બાપુજી અમારે વહેલેસર કરવું છે. અને તાત્કાલિક પછી તો ઘણા ફોને આવ્યા ઉઘરાણીના, બાપુજી નકશાનું શું થયું, નકશાનું થયું. મેં કીધું તાત્કાલિક કરાવી દઉં નકશો. પણ સુંદર મજાનો અહીંયા આગળ અત્યારે આધુનિક સુવિધા સાથે પણ પવિત્રતા દિવ્ય, સ્વામીએ જેમ કીધું ને ભવ્ય મંદિર, હું એની સાથે એક શબ્દ ઉમેર્યો, ભવ્ય તો કરવું જ છે પણ ભવ્યની સાથે દિવ્ય પણ કરવું છે. આપણે ભગવાનનું દિવ્ય મંદિર ગોપીનાથજી મહારાજનું ધામ અહીંયા તૈયાર થાય. જોકે વર્ષો સુધી આપણા વડીલોએ આ મંદિરોની અંદર ભગવાનનું ભજન કર્યું, તમે બધાએ ભજન કર્યું, અને પુણ્ય ઉદય થાય ને ત્યારે આવું આપણને અવસર મળે. અને આવો અવસર આપણને મળ્યો છે ત્યારે આજના શુભ મુહૂર્તમાં હવે અત્યારે ચૈત્ર મહિના પહેલાનું એટલે સમયા પહેલાનું આપણું આ છેલ્લું મુહૂર્ત. હવે આજ પછી પાછા હવે વૈશાખ મહિના મુહૂર્તો આવે છે, પછી વરસાદ આંબી જાય. એટલે બધા ભક્તોને ખાસ હતું કે અમારે વહેલું કરવું છે. અને આજનો દિવસ એ શુભ દિવસ, મઘા નક્ષત્ર, ગુરુવાર, બહુ સુંદર દિવસનો યોગ. અને આજનો આ ખાતમુહૂર્તનો સમય એ આપણે ભગવાનને સ્થિર લગ્નની અંદર અહીંયા ભૂમિનું પૂજન કરી અને જે નાગાદી પંચરત્નો, પંચતત્વો, જે પંચધાતુ વગેરે જેનું નિરૂપણ અને એની અંદર આપણે શિલા વગેરેનું સ્થાપન કરી અને આજે આપણે ભૂમિપૂજનને પાયો અહીંયા આગળ ખોદ્યો, ખાતમુહૂર્ત આપણે કર્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે મંદિરનું કામ નિર્વિઘ્નપણે અને શીઘ્રથી શીઘ્ર આપણે પૂર્ણ થાય. બધા ભક્તોનો ઉત્સાહ, નહીં તો સામાન્ય એવું દેખાય છે, જોકે ભાનવડિયામાં એવું નહીં હોય, મને વિશ્વાસ છે કે નહીં તો અગ્રે શું કહેવાય, પ્રારંભે શુરા, જ્યારે શરૂઆત કરતા હોય ને ત્યારે ઉત્સાહ દેખાય, પછી ધીમે ધીમે ઉત્સાહ ઓસરવા માંડે. 2 દિવસ 4 દિવસ દોડાદોડ થાય, પછી એમ થાય કે હવે જવાય છે. એટલે જેમ સ્વામીએ પણ ટકોર કરીને કે આપણે પોતાનું મમત્વ સમજીને કે આપણા ઈષ્ટદેવનું મંદિર તૈયાર થાય છે. અને એક વસ્તુ મારે ખાસ બધા ગામના ભક્તોને કહેવી છે, કોઈ વખત એમ ન માનવું કે આ ફલાણા ભગવાનનું મંદિર છે એટલે ફલાણાને માટે છે. ભગવાન બધાના છે, આ સમગ્ર ગામ માટે છે. કારણ કે મોક્ષનો અધિકારી જીવ પ્રાણી માત્ર છે. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની અંદર એક બહુ સુંદર આદેશ કર્યો. મહારાજ કે સર્વ જીવ હિતાવહ, સર્વ જીવ પ્રાણી માત્રનો હિત થાય, સંકલ્પ થાય, એનો સિદ્ધિ થાય, એનું સાર્થક થાય જીવન, એના માટે મહારાજે આ દાખલો કર્યો છે. એટલે આપણે સમસ્ત ગામજનો આ પોતાનું માનીને અહીંયા ભગવાનના દર્શન કરશે, પૂજન કરશે. સ્વામી કીધું કે એનો જેમ 10મો ભાગ એનો પુણ્યનો એ તમારે ફાળે, પણ જેને મહેનત કરી છે પાયાથી લઈને શિખર સુધીના કામની અંદર, એ બધાને પણ એનો યશ મળે. એટલે સુંદર એવું જ્યારે આપણને યજન મળ્યું છે ને આપણે બધા ભાગ્યશાળી છીએ. આ તો કેવું છે કે ભાગ્યમાં હોય ત્યારે આવી અવસર મળે છે. સકલ પદાર્થ હેત જગમાહી, ભાગ્યહીન નર પાવત નહીં. રામાયણમાં લખાણું કે બધું જગતમાં મળે છે, પણ જેના ભાગ્યમાં આ સેવાનો અવસર હશે, જેના ભાગ્યમાં ભગવાનનું સાનિધ્ય છે, એને આ બધો અવસર પ્રાપ્ત થાય. એટલે આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ. ગોપીનાથજી મહારાજની ખૂબ ખૂબ કૃપા છે અને આજના દિવસે આપણે પ્રારંભ કર્યો છે. હવે બધા કમર કસજો, કાંડા બધાને બાંધ્યા છે, એ જવાબદારીના બાંધ્યા, અધિકારના બાંધ્યા છે. આજે આ આશીર્વાદ તો છે જ, અમારો ધર્મકુળ પરિવારનો આશીર્વાદ તો છે જ, પણ સાથે સાથે અમારો વિશ્વાસ પણ તમને અમે મૂક્યો છે કે આ બધા ભક્તો ભેગા થઈ અને દિવ્ય મંદિર ભગવાનનું નિર્માણ થશે. અને નિર્વિઘ્ને આપણે જેમ કીધું એમ કે સારા મુહૂર્તની અંદર, શુભ ચોઘડિયાની અંદર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ પણ ધામધૂમથી થાય. અને કંઈ પણ જ્યારે પણ બધા ભક્તોને અમારી ભલામણ કંઈ જરૂર હોય, કંઈ પણ વિચાર આવે, કોઈ વાત કરવી હોય તો અડધી રાતે તમારો અધિકાર છે, તમે ફોન કરજો. અમે પણ ત્યાંથી જે પણ અમારાથી બનતી સહાય એ મંદિરના કાર્યની અંદર કરશું. કારણ કે આ તો અમારું ઘર કહેવાય, ઠાકોરજીનું ઘર એટલે અમારું ઘર, સંતોનું ઘર, હરિભક્તોનું ઘર, આ બધાનું ઘર છે. એટલે એવું સુંદર આપણે જ્યારે નિર્માણ કરી રહ્યા છીએ ત્યારે ભગવાનને પ્રાર્થના, ગોપીનાથજી મહારાજ ખૂબ બધા ઉપર કૃપા દ્રષ્ટિ કરે, તમને બધાને બળ બુદ્ધિ શક્તિ આપે અને ખૂબ તનમન ધનથી બધા સેવા કરી અને આ કાર્યને સંપન્ન કરો, એ હરિકૃષ્ણ મહારાજના ચરણારીમાં પ્રાર્થના કરી. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અશોક ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરથી આશીર્વાદ આપી મારી વાણી